ખીંજા છે મોય લઈને આવતા રહ્યો કે પણ ગાળીઓ નહીં પૂરેપૂરા ડોકા છે. તો ફાઇનલી રોપા લઈ લીધા છે મરચાના. ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. શું કરો છો? આ મિત્રાને ફળ ખાવું તું એટલે ગોતતી હતી પાકું. પાકી ગયા છે? ચેક ચેક પાક્યા. જો કેવા ફળ ઉભા છે, કેવડા કેવડા થયા છે. ઉલ્લે મોટા થયો જ નહીં થઈ ગયા. નર્સરીમાં જવાનું છે તો ચાલો હેડો ને. મરચાના રોપા લેવા જવાનું છે. તો મરચા ચડવાના છે એમ આજે. તો ચાલો હેડો તા. ભાજી દિવાળી કરે પકાવે થોડીક તોર વળે ને. રોગો શું આવે? કોનો હુકમ શક્તિ જુઓ કે છે ગાળો છે નાખો તમે બાર ચારે વાળા ફેરવો ચેક ગાળો છે 1 2 ચેક બીજા મરચામાં છે બાર બાર હાડા બાર લેવા આવશે કોઈ આલો વેરાયટી બોક્સ છે જો આ 10 ઉપર પચાય બહારનું આ બહાર કંપની જાય આ કરી છે દવાનું તમારે હેલ્પ કરવાની આપણે હગાત છે રણાવાળા મુકેશભાઈ મંદિરનું લાવું છે આજે લાગુ 2 4 થોડી આવજો છે સારા ઓટો મારો ના આવશે ને પેલું કરશે તો ફાઇનલી મરચા રોપા પેક કરી લીધા છે. ચલો તાર હેડો. 2000 જો કેવો સરસ છે. એક કે પણ ગાળીઓ નહીં પૂરેપૂરા ડોકા છે. તો ફાઇનલી રોપા લઈ લીધા છે મરચાના. 3 દિવસથી આવતા હતા તો આજે ફાઇનલ કર્યું છે. એકદમ સરસ નહીં બહુ સરસ છે. હેડો ઘણા વિના રોપા છે મરચાના દેખો. અરે પણ અમને તો આડા રોપા એ બેઠા. જો કેટલા બધા લીધા છે મરચા. થઈ જાય તો આ મારી બેના ભત્રીજા એને ભત્રીજા બહુ ને આ એને રોટલો થઈ જાય. તો ફાઇનલી મરચા લાવી દીધા છે. 1500 રોપા લાવ્યા છે. તમે શું કરો છો?
જમફળ ખાશે જો પાકો પાકો ક્યાંથી લાવ્યું? આપણે જમફળીથી જો આઉટ સિઝન છે ને તો અમે જમફળ પાક્યું છે. એમાં જમફળી પાકું છે ને કેવું મીઠું છે. અને કેળાય પાક્યા છે. કેવું ખાવા લાગે જો કાપી આપ. કાસું છે તો ખાવ. ચલો હડો ફટાફટ ખાઈ રહ્યો. મરચા વાવવાનો છે આજે. જો કેવું ચાલો મરચાના રોપા છોડવાનું મુહૂર્ત કરી લઈએ ખેતરમાં. તો ચાલો હળો મુહૂર્ત કરી લઈએ. આટલા છેટા નજીક ના રે આટલા નજીક છોડવાના થોડો. આટલા જોવી ના જોવે એટલો. હા નજીક ના પડી. જો કેવો ગરમી પડે છે ને મરચાં ચોડવાનું ચાલુ છે અમારે તો. પેપ્સી આવી ગઈ મરચાં ચોડતા તઈને. ખીંજા છે મોય લઈને આવતા રહ્યો. સોયલા લાયો મરચે એમાં હારી સોયલે આવી ગયો. ચમ આવતા રહ્યા પોણી હારી નારી છે તા બંધ કે ના શું ઉતર ઉતર કરે. પોણી હારે નારી છે. આટલા મરચા ચોડ્યા છે. આ તો મરચા સડતો સડતો બીજો નાસ્તો આવ્યો. કેરી આવી કેસર કેરી. કિશનભાઈ ભાગવા ગટલો આવ્યો. કિશનભાઈ ની ઓઇલ છેલ્લે પડી હોય ધાર સોડે તાર આ સોડી રા ઓલી ને ની મારી સોડી રી ચારીઓ તમારે શું કરો. થોડો કાકળિયો છે કે આ ડોકા થોડાક કોરા રહી ગયા. ઊભો જ નહીં રહેતો ચારે. જયંતસિંહ ભણીને આવી ગયા. કેવી મજા આવી આજે? મોડી નિશાળ હતી. શું ખાધું તું આજે? હા ચણા. કાલે જવાનું છે ને? મોડા છે ને કાલે? લે તારા માટે એક જામફળ આપણે જામફળીએ પાક્યું હતું એટલે આપું છું. લે કેવું છે બતાવજે.